ખાસર ખાસર ભરવાડનો દીકરો એમ કે છે ને મારા નવ સુંદરા પાડાનો ધોળાવી દો. હા માં હા ભાઈ મારી વાત હેઠેથી ધૂળની મુઠ્ઠી ભર સપટીક ધૂળની મુઠ્ઠી ભર 150 પેહુના ખાંડાની વસાળી પાડો ઉભો છે ને તો કે હા માં એ સપટીક મુઠ્ઠી ધૂળની ભર અને પાડાની સામે ધૂળનો ઘા કર અને ઈવડે ભરવાડના દીકરાને કહી દે એ તારો પાડો ધૂણે પણ જો 150 પેહુનું ખાંડું નો ધૂણવું સાવડ નો હોય બાપ ધૂણવું સાવડ નો હોય બાપ અને ધૂળ્યું હો બાપ ખરેખર તારા સપનાની મારી તારી સાવડ આવી હોય અને એને નવ સુંદરો પાડો માંગ્યો હોય ને તો તારી સાવણ ને કે એ 150 પેહુના ખાંડાની વસાળી મારો નવ સુંદરો પાડો ઉભો છે. તમે માતાજીના જાતર હોય માતાજીના જનાવર હોય માતાજીના તરવેડામાં ઘેટા બોકડા ધૂણતા બધા બહુ જોયા છે. તો કે હા જો તારી સાવણ તારા સપનામાં આવ્યું હોય ને તો એને કે મારો નવ સુંદરો પાડો નહીં પણ પાડાનું પૂછડું ધૂણાવી દે તને પાડો મફત આપી દો જા હે એ મારા પાડાનું ખાલી પૂછડું હલાવી દે ને પાડો તને મફત આપી દો. આંખની મારી પાસે હોડાની ધાર કરી લાફીનો અવાજ કર્યો કે હે મારી ચામુંડા બાપ 2 દિવસના મારી ધોડી અને થાક્યો છું કે નવ સુંદરો પાડો મળતો નથી. આ ભરવાડના દીકરા પાસે પાડો છે પણ તારી ઠેકડી કરે છે માં તારું પારીછું લેવા ઉભો છો છે. આંખની મારી પાસે હોડાની ધાર કરીને આ હુંડું ધરતીની માથે ન પડ્યું ગાલેથી સીધો લીટો આ હુંડાનો છે ગાલે પહોંચ્યું ને ત્યાં તો આકાશની મારી પાસે મારી ચામુંડાનો ગેબી અવાજ છે. હો બાપ ગેબી અવાજ એટલે ભરવાડનો દીકરો નથી સાંભળતો સીધો હોમલા બાબુ ખાસરના કાને અવાજ અથડાણો. હો બાપ સીધો અથડાણો ખાસર ખાસર ભરવાડનો દીકરો એમ કે છે ને મારા નવ સુંદરા પાડાનો ધોળાવી દો. હા માં હા ભાઈ મારી વાત હેઠેથી ધૂળની મુઠ્ઠી ભર સપટીક ધૂળની મુઠ્ઠી ભર 150 પેહુના ખાંડાની વસાળી પાડો ઉભો છે ને તો કે હા માં એ સપટીક મુઠ્ઠી ધૂળની ભર અને પાડાની સામે ધૂળનો ઘા કર અને ઈવડે ભરવાડના દીકરાને કહી દે એ તારો પાડો ધૂણે પણ જો 150 પેહુનું ખાંડું નો ધૂણવું સાવડ નો હોય બાપ ધૂણવું સાવડ નો હોય બાપ અને ધૂળ્યું હો બાપ એ અડધી રાજનો ગજર બને. હોમલા બાપુ ખાસર હાથી પગા ઢોળીયાની માથે ઘસઘસાટ નિંદ્રાની મારી પાસે હોતા છો. એના સપનાની મારી પાસે આવીને મારી ચામુંડા કાંઈક માંગણી કરે કે ખાસર ઉઠ ઉઠ બાપ. અમારી રાતે 12:30 વાગ્યાનો સમય થયો છે મારી તમે અત્યારે અહીંયા શું કામ આવ્યા છો? ખાસર હું અહીંયા આવી છું ને બાપ પણ તારી પાસે કાંઈક માંગવા આવી છું. એ ભાઈ બાળકો શાંતિ એ ભાઈ શાંતિ રહો. હું તારી પાસે કાંઈક માંગવા આવી છું બાપ. મારી હું તો કાળા માથાનો માનવી છું હું તને શું દઈ શકું કે નહીં ખાસર મને વસન આપ કે હું ચામુંડા માગું ઈ તું આપીશ. મારી મારા ખોલિયાની મારી પછી પ્રાણ માગ હું ખાસરનો દીકરો છું તું પ્રાણ માગ તને પ્રાણ આપીશ. મારી જા મારું હોમલા ખાસરનું તને વસન છે માં. એ તેની 1:30 વાગ્યાના સમય મારી ચામુંડાએ હોમલા બાપુ ખાસર પર માગ્યું પણ હું માગ્યું ખાસર મારે તારી પાસે બીજું કઈ માંગવું નથી પણ મને ભૂખ લાગી છે મને જમવું છે તારા હાથનું મારે જમવું છે બાપ. તેથી હોમલા બાપુ ખાસર રાતે 1:30 વાગ્યાના ગજરે મારી ચામુંડાના માથા આવે એને કહે છે ચોટીલાના ડુંગરે મારી સવારથી સાંજ સુધીમાં તને 700 જણા લાપસી જમાડે એમાં તારું ભરાણું નથી. રાતે 12:30 વાગે તું મને જગાડીને જમવાનું માંગે છો મારી ખાવાનું માંગે છો કે હા ભાઈ ખાસર આજ પડે તો મને ચોટીલાના ટીમાની માથે 700 જણા લાપસી જમાડે છે ને મારે લાપસી નથી જમવી તો જોજે ઓ ખાસર તે મને વસન આપ્યું છે તારું વસન ફોગ ન જાય કે મારી ન જાય. જો તે મને વસન આપ્યું હોય ને 2 દિવસ પછી શરદ પૂનમ આવે છે મારે શરદ પૂનમની રાતે 9 સુંદરા પાડાનો ભોગ જમવો છે મને પાડો જમાડે બાપ. એ એટલું બોલીને મારી ચામુંડા ત્યાંથી અદ્રશ્ય થઈ ગયા પણ હોમલા બાપુ ખાસર હો ભાઈ એને માતાજીની સામે એક આંખડી બીજી લીધી કે માં મેં તને વસન આપ્યું છે ને
જ્યાં લાગીને તને નવસુંદરા પાડાનો ભોગ નો જમાડું ત્યાં લાગીને અન્ન પાણી મારે અઘરાશ છે મારી જા એ મારી જમીશ તો નહીં પણ પાણી મારા મુખની મારી પર અર્પણ નહીં કરું પાણી નહીં પીવું મારી રાતે 12:30 ના સમય મારતી ઘોડીલી બગડતા હોમલા બાપુ ખાસર નીકળી જાય છે એક દિવસ બીજો દિવસ ઉગ્યો પોતાના શરીરની મારી પર અનાનો દાણો નાખ્યો નથી પાણીનું ટીપું નાખ્યું લોટ થઈ ગયા હો ભાઈ માતાજી જ્યારે આપણી પાસે કાંઈક માગવું આવે ને ભાઈ ત્યારે એમાં થોડી કસોટી હોય હો ભુવાનગર તમે અહીંથી ભાવનગર જવા માટે નીકળો ત્યારે તમને બસ ન મળે બાકી ન જવું ને અમથા પાદરીમાં ઉભા તો 150 જણા પૂછે હાલો ભાવનગર આવું છે આ કાંઈક કસોટી તમારી માતાજી કરે ભાઈ બીજો દિવસ ઉગ્યો હોમલા બાપુ ખાસર પોતાના શરીરની મારી પર અનાજ કે પાણી નાખ્યું નથી લોટ થઈ ગયા નવસુંદરો પાડો કઈ મળતો નથી પણ શરદ પૂનમનો દી અને બપોરે પછી સંધ્યાનો ટાઈમ થયો એક ડુંગરની ટોચની માથે 150 ભેહુનું ખાંડું સરે હો 150 ભેહુનું ખાંડું સરે છે ને એ માલધારી ભરવાડના દીકરાનું ખાંડું દાઢીએ લાકડીનો ટેકો થાય અને માલધારીનો દીકરો ઉપર 150 ભેહુનું ખાંડું લઈ લો મારતી ઘોડીને આજાય હોમલા બાપુ ખાસર એ ભરવાડના દીકરા પાસે જઈને એટલું કીધું કે હે ભાઈ માલધારી આ 150 ભેહુનું ખાંડું સરે તારું છે 150 ભેહુનું ખાંડું એને થોડોક પાવર તો હોય ને પાછો ભાઈ કે હા છે મારું શું કામ છે કે ઈવડા ખાંડાની મારી પાસે કઈ નવસુંદરો પાડો છે આમ લાકડી ઊંચી કરીને સીધો પાડો કે ટેકરાની માથે ખાંડું સરે એમાં એની ઊંચાઈ મોટી છે ને ઈ જ નવસુંદરો પાડો છે પણ માગણી નો કરશો ભાઈ સાહેબ વેચવાનો નથી લ્યો કે ભાઈ જોવે એટલા પૈસા તને આપું જોવે એટલા નાના આપું પણ તારો નવસુંદરો પાડો આપી દે નહીં વેચવાનો નથી કારણ કે કોઈ માલ રાખતો હોય ને ભાઈ માલધારી એને એનું જનાવર એના દીકરા કરતા વધારવાનું હોય બાબા કે વેચવાનો નથી માગણી ન કરતો લાંબી ગ્રાસમાંથી નિહાકો નાખીને હોમલા બાપુ ખાસર ત્યાંથી વાહો વળી ગયા હોલી ભરવાના દીકરાને મગજમાં વિચાર આવ્યો કે આને પાડાનું શું કામ છે ખાસર અહીંયા આવો તો જાય વેચવાનો નથી પાડો પણ તમે મને કહેશો એ પાડાનું તમારે શું કરવું છે હોમલા બાપુ ખાસર લોટ થઈ ગયેલા હો હાવ એટલું માતાજી જેને કીધું તું એ હાસી વાત કરી દીધી કે ચામુંડામાં મારા સપનામાં આવ્યા હતા નવસુંદરા પાડાનો ભોગ માંગ્યો હતો ખડ મળ્યો દાંત કાઢવા ભરવાડનો દીકરો એ ખાસર આ પાડાનો ભોગ તમારી શ્રાવણને જમવો છે કે તમારે બધાને જમવો છે માથું વેણ માર્યું તો આંખની મારી પાસે આહોડાની ધાર કરી હો બા જો ખરેખર તારા સપનાની મારી પાસે તારી શ્રાવણ આવ્યો હોય અને એને નવસુંદરો પાડો માંગ્યો હોય ને તો તારી શ્રાવણને કે એ 150 ભેહુના ખાંડાની વસાળી મારો નવસુંદરો પાડો ઊભો છે તમે માતાજીના જાતર હોય માતાજીના જનાવર હોય માતાજીના તરવેડામાં ઘેટા બોકડા ધૂણતા બધા બહુ જોયા છે તો કે હા જો તારી શ્રાવણ તારા સપનામાં આવ્યું હોય ને તો એને કે મારો નવસુંદરો પાડો નહીં પણ પાડાનું પૂછડું ધૂણાવી દે તને પાડો મફત આપી દો જા હે એ મારા પાડાનું ખાલી પૂછડું હલાવી દે ને પાડો તને મફત આપી દો આંખની મારી પાસે હોડાની ધાર કરી લાફીનો અવાજ કર્યો કે હે મારી ચામુંડા બાપ 2 દિવસના મારી ધોડી અને થાક્યો છું કે નવસુંદરો પાડો મળતો નથી આ ભરવાડના દીકરા પાસે પાડો છે પણ તારી ઠેકડી કરે છે માં તારું પારીછું લેવા ઉભો છો છે આંખની મારી પાસે હોડાની ધાર કરીને આ હુંડું ધરતીની માથે ન પડ્યું ગાલેથી સીધો લીટો આ હુંડાનો છોડ ગાલે પહોંચ્યું ને ત્યાં તો આકાશની મારી પાસે મારી ચામુંડાનો ગેબી અવાજ છે હો બાપ ગેબી અવાજ એટલે ભરવાડનો દીકરો નથી સાંભળતો સીધો હોમલા બાપુ ખાસરના કાને અવાજ ચડાડો હો બાપ સીધો ચડાડો ખાસર ભરવાડનો દીકરો એમ કે છે ને મારા નવસુંદરા પાડાનો ધોળાવી દો હા માં હા ભાઈ મારી વાત જેઠેથી ધૂળની મુઠ્ઠી ભર સપટીક ધૂળની મુઠ્ઠી ભર 150 ભેહુના ખાંડાની વસાળ પાડો ઉભો છે ને તો કે હા માં એ સપટીક મુઠ્ઠી ધૂળની ભર અને પાડાની સામે ધૂળનો ઘા કર અને ઈવડે ભરવાડના દીકરાને કહી દે એ તારો પાડો ધૂણે પણ જો 150 ભેહુનું ખાંડું નો ધૂણવું સાવડ નો હોય બા ધૂણવું સાવડ નો હોય બા અરે ધૂળ્યું હો બા કદાચ જો અમારા પાદરીની મારી પાસે સુખુભાઈ માંડવો રોપો ને કદાચ મારી ગોહિલની ચામુંડા રમતી હોય
અને મારી ચામુંડાની કદાચ વાત થાય ધર્મની જ્યારે આબરૂ જાય એવું વાતમાં ટાણું આવ્યું હોય, એક જોગીનો દીકરો યાદ કરું કદાચ એટલા બધા માણસની મારી પાસે કોઈ મારી ચામુંડાના ભૂવા બેઠા હોય, રાવણદેવનો દીકરો યાદ કરું તો એક મારી ચામુંડાનો આંકડો ન આવે ને તો એના કારણે મારી સાવણ ન હોય બા, મારી સાવણ ન હોય બા. એ આયા હારે લઈને આવ્યા હોય એને આવે હો, બાકી આ પાદરીના હિમાલયની મારી પાસે મેકીને આવ્યા હોય એને ન આવે. એટલા બધા માણસની મારી પાસે કોઈ ચામુંડા, કોઈ ખોડિયાર, કોઈ મારી મેલડીનો ભૂવો હોય, કોઈના કારણે સુરવીર દાદા રમતો હોય, એ કદાચ પાદરીના હિમાલયની મારી પાસે મેકીને આવ્યા હોય તો ન આવે. કદાચ મુઠ્ઠી ઝાર હાડું જો તમારા ગઢિયા કે ગીરવે મેકી હોય ને તો ન આવે. બાકી એટલા બધા માણસની મારી પાસે જોગીનો દીકરો યાદ કરું અને એટલા બધા ભુવાના કાંડે જો કંકણ બંધાણું હોય, રાખડી બંધાણી હોય, ગમે એ દેવના ભુવા હોય, જો એક એની દેવનો આંકડો ન આવે ને તો એના કાંડે દેવી નહીં કોઈ ડાકીડું રમતી હોય બા, ડાકીડું રમતી હોય બા. બીજો કરવા દે બા. હવા આવે જ નીકાળી નાગણ બને. આમાં તેજલને ટકોર નો હોય, મારી જોગમાં એને ટકોર નો હોય કોઈ દી. મેલો ભૂવો કદાચ નાળિયેરમાં ઉતારીને વયો ગયો હોય, ઉતાર વાળીને તો ન આવે. એ તમારો વડવો કદાચ નનામીની માલપા એ બાંધીને શમશાનમાં વયો ગયો હોય તો ન આવે. પણ જો જોગીનો દીકરો યાદ કરું અને ભ્રામણા બીજો હાથ પાડવો દે મારી જોગમાં એનો ભૂવાનો હોય બા, એનો ભૂવાનો હોય. કોઈ માતાજી પુષ્પક વિમાન લઈને આવ્યા હોય, ભલે ગમે ત્યાં ઉભા હોય બેઠા હોય પોતપોતાની જગ્યાએ, જો આ માતાજી અહીંયા એટલા કાંડે રમે છે એમાં માનતા હોય ને તો બધા એક ફેર બે હાથ ઊંચા કરો છે મનમાં. મારી તારા મઢડે બોલે છે જીણા મોર અવસર આવ્યો, આવ્યો, આવ્યો અવસર મારે આંગણ. આઈ જાય ચામુંડા, આઈ જાય ચામુંડા, તારા ઉગમણા રથી આવ્યા કે રમણા રમજો રે મેલડીમાં. કે રમણા રમજો